ફ્રેન્ડ્સ, વેલકમ ટુ યોર ચેનલ, જ્યાં આજનો વિષય છે કે તમે નોકરી કરીને પણ કઈ રીતે સમૃદ્ધિ મેળવી શકો. તો આનો એકમાત્ર જવાબ છે બજેટિંગ. તો આજે આપણે જોવાના છીએ કે બજેટિંગ શું છે, બજેટિંગ દ્વારા કઈ રીતે સમૃદ્ધિ મેળવી શકાય એક નાની એવી નોકરી કરીને પણ. તો મિત્રો, બજેટિંગ બીજું કંઈ નહીં, તમે જે ઇન્કમ જનરેટ કરો છો તેને પોતાના એક્સપેન્સ અને સેવિંગમાં કઈ રીતે ડિવાઈડ કરો છો અને કઈ રીતે ફાઇનાન્શિયલ ગોલને પૂરા કરો છો તેનું સંપૂર્ણ આયોજન છે બજેટિંગ. તો બજેટિંગનું પ્રથમ સોપાન છે કે પોતાના ફાઇનાન્શિયલ ગોલને સેટ કરવા. અહીંયા મેં કેટલાક ફાઇનાન્શિયલ ગોલ આપ્યા છે, જેમાં પ્રથમ જ આવે છે બિલ્ડિંગ એન ઇમરજન્સી ફંડ. તો આજના સમયની તાતી જરૂરિયાત છે ઇમરજન્સી ફંડને બિલ્ડ કરવું. જે તમારી જરૂરિયાત છે, મંથલી નીડ્સ છે, તેના ઓછામાં ઓછા 6 ગણા રૂપિયા તમારે ઇમરજન્સી ફંડમાં નાખવા જોઈએ. આ ઇમરજન્સી ફંડ તમારા સેવિંગ એકાઉન્ટમાં નાખો કે પછી તેની એફડી કરો, પરંતુ આ ઇમરજન્સી ફંડને બિલ્ડ કરવું ખૂબ જરૂરી છે. બીજું છે, તમે તમારા દેવાઓની ચૂકવણી કઈ રીતે કરો છો, તેનો પીરિયડ તમે કેટલો છે, તમારા રિટાયરમેન્ટનું આયોજન કઈ રીતે કરો છો, તમારે રિટાયરમેન્ટમાં કેટલા પૈસા જોઈએ છે. આ રીતે તમારા શોર્ટ ટર્મ, મિડ ટર્મ અને લોંગ ટર્મમાં જે ગોલ છે તેને સૌપ્રથમ. હવે ફાઇનાન્શિયલ ગોલ નક્કી કર્યા પછી વાત આવે છે બજેટ. તો બજેટ તૈયાર કઈ રીતે કરવું, કે કયા સેક્ટરમાં કેટલા રૂપિયા ફાળવવા, તે માટેનો એક ગોલ્ડન નિયમ છે, જે છે 50-30-20 રૂલ. જે એવું કહે છે કે તમારી જે મંથલી ઇન્કમ છે તેના 50% રૂપિયા તમે તમારા નીડ્સ પાછળ વાપરો, 30% રૂપિયા તમે તમારા વોન્ટ્સ એટલે કે તમારી જે ઈચ્છાઓ છે તેની પાછળ વાપરો. મિનિમમ 20% ઓફ યોર મંથલી સેલરી ગીવ યોર સેવિંગ્સ. હવે આ 20% રૂપિયા સેવિંગમાં નાખો છો, તેનું આયોજન કઈ રીતે કરશો? તો આ સેવિંગનું આયોજન ખૂબ ડાયવર્સિફાઈડ હોવું જોઈએ, જેમાં મિનિમમ તમે તમારો મેડિક્લેમ અને ટર્મ ઇન્સ્યોરન્સ પાછળ ઓછામાં ઓછા 1500 રૂપિયા નાખો, 3 થી 5 લાખ રૂપિયાનો મેડિક્લેમ લો અને મિનિમમ 50 લાખ રૂપિયાનો તમારો ટર્મ ઇન્સ્યોરન્સ લો, જે તમારી ગેરહાજરીમાં તમારા પરિવારને રક્ષણ પૂરું પાડશે. બીજું છે સોવરેન ગોલ્ડ બોન્ડ. સરકારની આ ખૂબ જ સારી સ્કીમ આવી છે, જેમાં સરકાર 2.5% તમને વ્યાજ પણ આપવાનું છે અને ગોલ્ડના ભાવ વધશે તેનો લાભ તો મળવાનો જ છે. ત્યાર પછી આવે છે તમારા રિટાયરમેન્ટનું સેવિંગ. તો આના માટે પણ ગવર્મેન્ટની આ NPS નેશનલ પેન્શન સ્કીમ ખૂબ જ સરળ છે અને ખૂબ જ ફાયદાકારક છે, જે ઇક્વિટી ઓરિએન્ટેડ હોવાથી લાંબા ટાઈમે તમને 12 થી 15% જેટલું ઓછામાં ઓછું રિટર્ન આપી શકવાની ક્ષમતા ધરાવે છે. અને બાકીના પૈસા તમે SIP થ્રુ અથવા તો ડાયરેક્ટ બ્રોડ ઇન્ડેક્સ ફંડમાં તમે નાખી શકો છો. બ્રોડ ઇન્ડેક્સ ફંડ એટલે કે જેમાં વધારે શેરોનો સમાવેશ થતો હોય. અમેરિકામાં ધારો કે નાસ્ડેક 100 છે, આપણે ભારતમાં નિફ્ટી 50 છે, કે ભાઈ નિફ્ટી નેક્સ્ટ 50 છે. આ બધા ફંડમાં આયોજન કરવાથી તમને લોંગ ટર્મમાં વધારે બેનિફિટ મળી શકે અને તમારા પૈસા ડૂબવાનો ચાન્સ ખૂબ જ ઓછો છે. હવે કેટલાક મિત્રો એવું વિચારતા હશે કે આ 4500 રૂપિયાના સેવિંગમાં કઈ રીતે સમૃદ્ધિ મેળવી શકાય, પરંતુ આ વિચાર તમારો ખોટો છે મિત્રો. કારણ કે 4500 રૂપિયાના મંથલી સેવિંગ ઉપર 25 વર્ષમાં તમે જોશો તો 12 થી 14% મિનિમમ રિટર્ન સાથે તમારા આ પૈસા થશે 1 કરોડ કરતાં પણ વધારે. હવે કેટલાક એવું વિચારતા છે કે આજથી 25 વર્ષ પછી 1 કરોડની શું વેલ્યુ હશે, તો તે વિચારો કે આજે 50 લાખની શું વેલ્યુ છે. જો તમારા માટે આજે 50 લાખની વેલ્યુ વધારે હોય તો 25 વર્ષ પછી આ 1 કરોડની વેલ્યુ પણ તમારા માટે થવાની છે. પરંતુ બીજી વાત એ છે કે આ 4500 રૂપિયા જ તમે પર મંથ સેવિંગ નથી કરવાના, કારણ કે જેમ જેમ તમે અનુભવી થશો તેમ તમારી સેલેરી પણ વધશે. મોંઘવારીનો વધવાનો જે રેટ છે તેના કરતાં તમારા સેલેરી વધવાનો રેટ વધારે જ હશે, એટલે આ 4500 રૂપિયામાં તમે વધારો કરી જ શકવાના છો. એટલે આ ઇન્વેસ્ટમેન્ટ તમને લગભગ 1.5 થી 2 કરોડ કરતાં પણ વધારે થઈ શકે. ઉંમર આજે 30 વર્ષ કરતાં ઓછી હશે તો કંઈ તમે આજથી 25 વર્ષ પછી એટલા ઘરડા નહીં થઈ જાવ કે પછી તમે કંઈ કરી જ નથી શકવાના. આજથી 25 વર્ષ પછી તમારી પાસે જો 2 કરોડ હશે તો તેમાંથી પણ તમે વધારે ઇન્કમ સોર્સ ઊભા કરી શકો છો. તમારી નાનામાં નાની બચત પણ ભવિષ્યની ખૂબ મોટી ઇન્કમ ઊભી કરવા માટેની કેપિટલ બની શકે છે. આથી તેને નેગ્લેક્ટ નહીં કરશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો વચ્ચે તેને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. જય હિન્દ, જય ભારત.